નાથ મારી જોગણી મેળવીનો ભગવાન પેલો વધાવો હાલો આ ગણો તોય નહીં ગણો તો એકની એક જ હોય અમે કોઈ ખોમી છે નહીં સ્વભાવવાળું હું તમારી ગણો તોય મુંદની ગણો તો એકની એક જ મેળવી છું તમારા વસ્તીના વાળા નોખાથી મારા દેવના જો વાળા નોખાવ હતા બધા હું કાળુ ભગતની માતા બોલું છું શું કહું છું ભાઈ ખૂબ સારું ખૂબ મજા આવે મારો દેવનો મજા કે છે તારે પછી જવાવાળો દુનિયા મેં કહેવત કીધેલી છે પોપટ કે જેટલા વસ્તીનો કુટુંબમાં ફાડ પડે ને એટલે મારા દેવના ભગવાનના ઘેડ પણ આવે આવું હું કાળું ભગતની મેળવી બોલું જવાવાળું પહેલી વાત મારી હારી હોય મારા દેવનો કદાચ રોમ રાજી હોય ને તમારું કુટુંબ પરિવાર ભેળું બેસતું હોય ને રાજી થઈને રહેતું હોય ને તો મારા દેવની ચોય ખોબી ન હોય અને જેટલા કુટુંબમાં જેટલા ભયમ ફાડ પડે એટલે મારા દેવનો પછી ચી બાદ જવું આવી વાતો છે પહેલી તો પછી ઈ જાડે કીધેલું છે ને આજે પૂછું ઉપર અમને કે જો મારા દેવનો વેણ પડ્યા છે ને તો એકે નહીં સાચવ્યું આવું હું કાળુની મેલડી બોલું છું જેટલો મારા દેવના ભગવાન ચમચમના વણા હાઈ મેલડીએ પગરશો આ પેસડાલમાં ઉતારેલો છે એ મેલડીને ખબર છે અને કોઈક મોનવી જતા રહ્યા અમને ખબર હશે આ તમને ચેલિયા પરિવારને કોઈ ખબર હોય નહીં પણ સ્વભાવવાળો એ મારા દેવનું એકે વેણ કોઈ ઠાકોરે રાખ્યું નહીં આવું હું કાળું રાવણની મેલડી બોલું છું અત્યારે પછી પોપટ મને બીજી તો વધારાની વાત આવડતી નહીં પણ મને દેવનો એટલી હેલ છે કે તમારું મટ તમે મારા હોમાં હાથ જોડો એટલે હું તમારી માતા હોમાં જોડું તો તમારું પાર પડો કોઈ ધૂણીને એવું બોલી નાખું દાડો ઉજ્યો આમ કરી નાખું એટલે એવી જબરી શું નહીં તો કે હવનું દેરું હવને જબરું હોય ભાઈ પોપટ તે પોપટ આ વેળા કહેશે આ પળ કહેશે ને આ વધાવો ઠાકર હાલો આ ભૂમકાનું દેરું મને કહેતું છે તારે તો સ્વભાવવાળું હું મેલડી બોલું છું મારી કાળું ભગતની માતાનો રોમ કે છે તારે કે તમને બાધા આલી દાડે મેં કુવાની વાતે કરી હતી અને જે દાડે બાધા આલી દાડે કોઈ ભુવાને ખબર નથી કે તમે કોઈ ઘર ધણીને કીધું નહોતું પણ હું મેલડી બોલી હતી કે આ મંદિર ફેરવ્યું અને જેટલોથી મંદિર ફર્યું એટલેથી વખો વેટણો આવું આખે ખોમી પડશો નહીં ઓમાં હું માતા એ જાડે બોલી હતી હા તે ભાઈ અત્યારે હું માતા એવું પૂછું મારા દેવનો રોમ કે છો કે ઢોળવા નતું તો ઢળાઈ ગયું હવે હા પણ હવે નવું સારું કરવા માટે મારા દેવના પગ પકડી રહ્યા છો તો હું કાળુની મેલડી બોલું છું મારા મેલડીના રોમ કહી છે તારે કે જો આ ગાદીએથી મારા દેવોનો જટો રખવા છે એટલો 100% બંધ ન કરું મારું નામ મુંદના રાવળની મેલડી નહીં સુખ શાંતિ થઈ જાય તમારી ઠાકોરની શરતી કળા રહે હું મુંદના રાવળની મેલડી બોલું છું પણ ભગતો જેટલા ભળાવો એટલે ભૂલતા નહીં અન ભળાવો તો પછી પોપટ વિચાર કરીને ભળાવું નકે ભળાવું નહીં મને દેવનો વેણની ભૂખ હોય મારું વેણ તમે ખાઈ જો એટલે મને માતાના ઘડપણ આવું મને ગમે છે બીજું કોઈ વધારાનું બોલતી નહીં હું આવું કાળુની મેલડી બોલું છું પછી જો પોતેડું કકડ્યું હોય ને જીવ હોય ને એમાં તમને આવો ઠપકો ના હાલું પણ તમને ખબર હોય ને જતા રહો પછી ઈ ઠપકો હોય મારો દેવનો પછી તમે કીધું કદાચ સપનામાં આવીને માતાએ કીધું તું કે એક વખત ઉઘરાણા જાજો ને પછી ન જતા હવે આવું કીધું હોય ને તમે કાલ જોત પછી લાખ દો ભયા એ તમારો કહેવાય તે આવું મને દેવનો હેલ છે કે મને વેણની ભૂખ હોય ને તમને વસ્તીને તમારા ગુનાની ભૂખ હોય પોપટ આ એ વધાવો આવવાને આટલું મારો રોમ કહેત હું કહી દે એવું હા આ વધાવો ભગવાન આલો મારો તપસી ગોપાળપુરી તો ભાઈ બીજું વધારાનું નહીં કહેતી પણ હું મેલડી પૂછું મારા દેવનો ભગવાન કહેશો કે ગોગો તો હાવ હોનાનો છે ચોય ખોમી છે નહીં ગોગો બેઠો હોય અમે ચોય ખોમી નહીં ભાઈ પણ સભાવાળો હું માતા મેલડી પૂછું તો ભૂમકાનું એવું રવડે છે ને બીજું રવડે છે આવું હું કાળું ભગતની માતા પૂછું એમાં ચોય ખોમી નથી આજથી 13 દાડા બને અને સભાઈ જેટલો મોનવી બેઠો છે આ મોનવી એમથી ગમે ત્યાંનો ઘાટીમાંથી ગમે ત્યાંથી હું તો રૂપિયો અને 5 રૂપિયા રડે પણ નોણું જડો સભાવાળા જે બેઠા છે એમના પરિવારની વાત કરું છું ઘેર હોઈ જાય અમને હું તો મેલડી ખમાત પૂછું પોપટ પણ આ જે પરિવાર વાળો બેઠો આ પરિવારમાંથી 13 દાડા થતા કુકુના નોણું જડો
તો ઘૂમકાની બે માતાઓ રવડે આવું નહોતું તો કાળું રાવણની સભાવાળું મેલડી નહીં આવું આખે ખોટું પડશે નહીં આવું પુરાવો મળે તો મને મેલડી પાછું પૂછજો કે આ પુરાવો મળ્યો તો પછી તો હું માતા તમારું સતનું ગોતીને આલ્યો તે ભાઈ આ વેળા કહે છે મારી પળ કહે છે હું કાળું રાવણની મેલડી બોલું છું કે હરખથી શોખથી મેલડી કુવે લાવી હા પણ હરખનો શોખનો જે દાડે ઢોલ વાજ્યો ને એવો પોપટ હજી ન વાજ્યો શું કહું છું જેવો અમેના હોય ને જેવો નભી વતેડા વર્તા હતા ને એ વાતો હજી અમને જમા રહી આવું હું કાળું ભગતની મેલડી બોલું છું હમથી પડતી આવી પણ સડતી આવી નહીં આવું હું મુનેના રાવણની માતા કહું છું તે તમારું જૂની ઘરથાર કદાચ તમે મેલીને કદાચ આ દેરનવાલ આવ્યા છીએ તો સભાવાળો કહો હવે તો એવું તો ના કહેવાય ને કે એ બેહાડવી પડશે એમ હા પણ આ મઠમાં જો કદાચ મારા દેવના તમે મોનવી થઈ જો મારા દેવનું બોલેલું તમે વર્તન કરો તો પાછી જેવી હતી એવી વાળા ઘેર ન કરું મારું નામ રાવણનું દેરું નહીં સભાવાળું હવે હું ગરીબની મેલડી બોલું છું ભાઈ તે જો દાડો ઉગન સભા ભેળી કરું છું દાડો ઉગન ભૂવા પણ જ કરું છું કોઈ દાડો 365 દાડો એવો એક દાડો ના આવે મારા મેલડીના 1 થી 2 પાટ ના આવે પછી હું ભુવાની રીતમાં રહેતી નહીં નકર અત્યારે જમવાનો છે 32 લખણી માતા જો 36 લખણો ભૂવો જોવો પોપટ હા અમુક ધૂણવા બેસે એટલે એવું બોલે કે તારા ક્ષેત્રમાં ઊંસાડે ટોકવું છે પાણીનું તે ઊંસાડે ટોકવું હોય તારે જ પાણીની આશા આવે ઊંચા સડ નહીં એટલે એવી પ્રેક્ટિસથી ધૂમ તો મને ફાવતું નહીં મને દેખાય ને મારો ભગવાન જેટલું ખુજવાડે મારા રોમની કલમ પડે એટલું જ બોલું છું તે તમારો વખો જેવો મટ્યો હશે એનાથી હવે અમારો ધવરકાનો નાથ મટાડી આલ છે અન કોઈ દાડો ઝપો ટોડે કળજુગનો ઝપો વાયરો મારા મેરડીના રોમ કોઈ દાડો વેટાવા નહીં દી પછી ઠાકોરો ગાવા બેહું ને તો રાત ટૂંકી પડે હા હું રાવણનું દેરું છું અને તમે પોસમે આવ્યા છો તમને ખબર છે કે હું માતા કેવી વાત મોડું છું કેવી દુનિયાના ઇતિહાસ ગોતું મને કાળુની મેલડીને ભોન છે પણ સભાવાળું જે દાડે એક કોકડે બધા બેઠા હોય ને એ દાડે બેહું ને ગાવા તો ખબર પડે કે ના હું માતા છું એમ હા તે વેળા આવશે ને એટલે હું માતા તમારું સતનું ગોતી આલે અને કોઈને જેવી નોભીના વર્તા હશે ને એવું હું તમારા આ સદીના મેરડીના ભગવાન જ પાર પાડશું કે હું પાર પાડી ગયા એવું નહીં હવનું હવ કરતું હોય પોપટ હું હપાડું કરવા આવી છું તે હપાડું જ કરે લો વધાવો આવો વધાવો આલબુન અને તારી રજા હોય તો ભાઈ આ વેળા બોલો છો આ પળ બોલો છો હું કાળું રાવણની માતા કુશ વધારે કે જેવું નોભી છે જેવું વર્તાની વાત છે એવું પાર પડશે પણ સ્વભાવવાળો હું કાળું રાવણની મેલડી બોલું છું આજથી મારા કાળુની માતાના ભગવાન બોલું છું કે આ વેળા છે ભાઈ મારા મેલડીના રોમ કી છે ઉપર હતા રે કે તમારા મોનવીઓનો વધારો થાય હું કાળુની મેલડી બોલું છું તમારા પરિવારમાં એકનું કેવી રીતના શું થયેલું છે મને આગળ ખબર નહીં સ્વભાવવાળું પણ મારી વેળા આવશે પળ આવશે એટલે દુનિયાના મોનવી શું ખાઈ ના આવ્યું એના કોઈ દ્રાવણનું દેરું ના કહેવું છે હું તો વાત ઘાટની સુડેલ ધૂણું છું ભાઈ પણ આજ મારું કીધે કોઈ હતું કે મને ગાય ગણપણ થયા નહીં હું આવું મેલડી ખુશ હતા કાદ ગાવા છું તો ગોડી કહેવું ગમ છું મારી દેવીની કદાચ એક વકડો લઈને વાત બેસજો જે પોસ ભાઈની વાતો છે પોસ ભાઈ મારા વકડે મળી જાય ને તો સભાવાળો દાડો ઉગે બોલું એટલું પૂરું ના કરું મારું મેલડીનું ધૂણું મટી જાય ખાલી મેલડી બોલું છું પછી સભાવાળો દુનિયા એવું કહે છે કે માતા મોણો ના મારી નાખો એક દાડા 18 રાવણ મારી નાખેલા છે વાળાની મેલડી શું સભાવાળો અને એમને મરી જાય એવું નહીં પણ હોજે બોલી સવાર દાડો જો મારી નાખો એ કાળું રાવણની મેલડી શું સભાના તે મારા દેવના રોમ કહી છે કે તમારો દેવનો વકડો મળશે અને તમારી વસ્તીનું એક નોભી વતેડું એક થઈ જાય બધાનું તો સભાવાળો જેવી વાતો જાણવાની પડી છે ને એટલી બધી જ પાર ન પડાવું મારું નામ રાવણનું દેરું નહીં તે દરેકને મજા છે ને અત્યારે મારો ભગવાન મજા રાખશે જેનું અલગ અલગ છે તો અલગ જ કરવું પડશે હા જેનું ભેળું છે એ ભેળું થાય પણ કોઈ જેનું અલગ હશે એ તો અલગ કરવું પડશે ને કરવું પડશે આ વધાવો બને પકડો નવ છે કે સવાવાળું હું માતા ગણતી નહીં કોઈ દાડો અને મારી વેળા આવે ને પોપટ એટલે ચોય કોઈ દાડો કલમ ગણતી નહીં પણ મારી વેળા આવે એ દાડે બોલીને આલું છું સભાના મેમોનું મને હેલી છે કે ભુવાની પ્રેક્ટિસથી ગણતી નહીં
8 9 10 20 પછી પાછા દોણા મેં કાળુની રાવણની મેલડી ગણ્યા નહીં કોઈ દાડો મને હેલ છે હું ભગવાન મારા રજા એવું કોઈ દાડે હું કઈ ના લોકો આખો બને હું કાળુની માતા ધૂમતી હોય જ બને ઉપર તે જો આ વેળા કે છે બળ કે છે હું કાળુની મેલડી બોલું છું કે આ તમારી 6નો દાડો પૂરો થાય એના પછી મારા દેવના 25 દાડા ચાલુ થઈ અને જો હોય તમારી સધી મેલડીનો નાદ આ ભૂમકાવાળા દેરાન જો પગરસો ફેરે જો આ બહેરાન લેવા ન મળું મારું નામ મુંદના રાવણની મેલડી નહીં અન છતનું પાર પડી જાય મને કાળુની માતાનો અને તમારી મેલડીનો પૂજ્યો પગ ભળાઈ જવાવાળું અને જેવું પૂછો ને એવું મળશે એમને કોઈ મળે નહીં તે જો આ વેળા બોલે છે હું બળ બોલે છે મારી કાળુની માતાનો ભગવાન કહે છે પોપટ કે આ ઘેર આજથી જે આ પોસ ભાઈઓનો વસ્તાર છે હું પોસે ઘેર મજાકું છું ભલો હાલ 4 ભાઈ બેઠા હોય 3 ભાઈઓનું બેઠું હોય મને ખબર નહીં પણ હું તમારા પોસે ઘેર રાવણની મેલડી મજાકું છું અને જેના બુદ્ધિ ઓછી હોય ને ભગવાન બુદ્ધિ આલે ને બધું ભેળું થઈને પાર પાડે આવા મારા મેલડીના આશીષ છે બાવાળું તે તમારા ધંધા પાણીએ મજા રહે માલે મિલકત આ ગવાડી મારો દૂધ બાતરી દીકરોનો ભગવાન મારો શંકર મારો દ્વારકાનો નાથ ભૂષા નહીં રહેવા દે આવું હું રાવણની મેલડી આશી આલું છું ભાઈ તે જો ભાઈ દરેકનો મજા અને પ્યાલથી કલમ નહીં પડી એટલે નહીં બોલી હો પાછી આવું ધૂણી નહીં કોઈ દાડો જોઈ ભાઈ હું મને જેટલી ઘડ મારો દેવનો પુરાવો ના મળે એટલી ઘડ ચોય ધૂણતી નહીં એસીઓના ડોહા બેઠા હોય ને એને એવું થાય કે છોકરો શું કરશે એની નોભીની વાત કરું એ રાવણની માતા છું પણ પેલી મારા ભગવાનની ફટાકા રજા નથી એટલે મારી રીતમાં ખમા કઈ ઊભી થઈ છું પણ જો આ વેળા બોલો છે બળ બોલો છે હું કાળુ રાવણની માતા બોલું છું કે જેટલા દાડા કહેતી નહીં મહિના કહેતી નહીં પણ હું કાળુની મેલડી બોલું છું પોપટ કે પોસ ભયનો વસ્તાર કે 3 ભયના વસ્તાર પણ કોકનો ઘોડીએ એડોળો નખવા નાજુ રાવણનું દેરું નહીં આવું હું વહા ડભાળાની મેલડી બોલું છું તારે શું કહું છું કે વેળાએ હું ગરીબની મેલડી આવી છું 3 મહિનો થાય 4 મહિના થઈ પણ જેવી વતરડાની વાત છે જો કોકના ઘોડીએ એડોળો ન નખું મારું નામ મુંદના રાવણની મેલડી ને આવું હું કાળુ ભગતની મેલડી બોલું છું ભાઈ તે જો સભાઈ દરેકનો મારી દેવના રંગ ખમા કહી રહી પેઢીની પુણે ઠાકોર જબરી રાખજો મારો ભગવાન હાજર રહેનો રહેન જેટલા પેઢીની પુણે છે એને મારો દેવ હાજર હશે નકર તમે ઘોડો પછાડો મારો દેવનો લમણો વળો નહીં પણ તમારી પેઢીની પુણે જબરી હોય તો મારો દેવનો ભગવાન તમારો ગમે તેવો ગુનો હોય તો વેળા લૂંટાવા ના જો ન દો આવું મારા દેવના રંગ કહી છે અત્યારે ત્યાં સભાઈ આ ગાય કુવા છે હું રાવણની મેલડી ખમા પૂછું આ તમારું બેઠા ઉઠ્યાનું પણ મારો ભગવાન મારો જોગણીનો રોમ રાખશે હું રાવણનું દેવું પૂછું ભાઈ જો ભાઈ સભાઈ દરેકનો મારી વળતી માતાના રોમ કહીશ ખમા જો બતાવો બતાવો બનો શું કહો હાથ મળતા જ નથી મારા મોટા ભાઈ પેલો પાઠમાં ઘણું કોઈ નહીં એને જ્યારે બાધા હોય ન હોય બતાવો જો આયો બતાવો બનો તો ભાઈ આ વેળા બોલો છો પળ બોલો છો મને વધાવો આવ્યો એટલે કહું છું કે ભગવાનની રજા કહેવાય મારી પાટની કલમ છે એ વધાવો કે વેણ મારું દેવની કલમ છે બોપટ અને રોમની રજા કહેવાય હું વેળાઈ છું ભાઈ કાળુની મેલડી બોલું છું તારે કે દુનિયા બધે અલગ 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 ભૂવો ભાઈ વસ્તી ફરન મારું પાર નહીં પડતું પણ જો ઓકડો મળી જાય વસ્તી જો મારો કુટુંબ હોય એક થઈને બેસી જાય ને મઢે પલોઠી વાળે તો ઓકડો મેળવી નાખું છે ભાવવાળું અને બેઠા હાટે કોઈ મેળ ના આવે પણ નોભી બધાની એક હોવી જોઈએ પેલાના મનમાં શું ફરતું હોય પેલાના મનમાં શું ફરતું મારું દેવનું કદી પાર પડે નહીં કેમ કે તમારી નોભી છે ને એ જ મારો દેવનો દીવો છે ભાવવાળો તમે અગરબત્તી કરો ના કરો મારો ધૂપ ધુમાડો કરો ન કરો પણ પોપટ તમારી નોભી સાચી હોય તો હું માતા હાજર રહું ત્યાં ભૂવો હોય ધૂણો દુનિયમ દેવાળું કરો અને દુનિયમ હું મેળડી લઈને ફરું છું પોપટ નહીં અગરબત્તી કરતો નહીં દીવો બત્તી નહીં માતા હમો હાથ આજે ભૂવો જોડતો નહીં ખાલી એક જ પોચમ ના જાય એટલે મેલડીએ નમવાનું આડા દાડે કોઈ દાડો માતા હમો હાથ જોડ્યા નહીં ઘેરથી ગમે એ દેવાળું કરવા દુનિયાના પટમાં જતું રહેવું આજે રજા નહીં લીધી ને નહીં લીધી એક જ વાત કર મેલડી તું મરે હું ચીડી એટલે હું કાળુની માતા મર થઈ જુ ને થઈ જુ ચમ કહેવાની નોભી સાચી છે આ નોભી ખોટી છે દાડો વાના બાપની શું નહીં આવું મારા દેવના રોમ કી છે તારે તે આ વેળા બોલો છો હું કાળુ ભગતની માતા બોલું છું હું મુંદરના રાવણની મેલડી છું સભાઈ ધૂણવા આવી છું ઠાકોર વાયથી કહે છે અગરબત્તી કરો બુન ઉપર ફેરવીને જો અગરબત્તી ફરન જો વખો લોક ન કરતો મારું નમું રાવણની મેલડી શું કહું છું તો માનવાનું હું કાળુ ભગતની માતા હોય તમારા પેસડાલે માતા હોય ધૂણવા આવી હતી ખબર દાવડો જઈ બધા છૂટી કરજો પછી હું નહીં કહેતી હો તમને ગમો તો ભયાનક રાખજો હું તો માતા કહું છું કે અત્યારે અગરબત્તી ફેરવો મટી જાય તો હું માતા
ચમ કે મારે એવું ના કહેવાય પૈસા બાધા છૂટી કરો ગમે તેવી દેવની બાધા કહેવાય ભાઈ પછી આ વધાવો તમને આલ્યો હો ના 25 દાડાની કદાચ મારી દેવની ટેક છે ને આવતી 10 તારીખની મારી ટેક પૂરી થાય છે એમાં આ વાથાવાળી વાતમાં એવું નહીં કે 100% મટાડી દે ભાઈ 50% મટી જાય પાછું પૂછી લેવું અને પૂછી લો જવાબ આલો 100% ના મટાડો રાવણનું એવું નહીં તો વાત ઘાટનું કારણ હા? તે નહીં થઈ મટી જા ભાઈ તે વાત છોડો પેઢીથી હેડિયું આવતું હોય તો હેડ્યું જાઓ પોપટ અમુક કહેવત મેં કીધેલું છે કે અમુક વાત હેડી આવતી હોય હેડી આવો હા તે આ વેળા બોલો છો મારી પળ બોલો છો પણ નવું થાય ને એ આખું અલગ કહેવાય ભાઈ તે આ મટશે નહીં મટશે આમાં ચોય ખોમી છે નહીં આવું હું કાળું ભગતની મેલડી બોલું છું પછી ઠાકોરો જો દેરું બેઠું છે હાલ શિવ મળશે મને ખબર નહીં પણ લેબડો મોટો ઉભો છે પાડી દીધો છે મોટો લેબડો એમ આવી લેબડ્યું નહીં પછી કુવો છે બુરી નો છો હા છે ભાઈ હું રાવણની માતા આવી છું કુવો નેસાડો આ બાજુ હતો અને હોમેલા ભાગમાં ઘર સાવ હું વહાની મેલડી બોલું છું અત્યારે પછી ભાવળો અત્યારે તમારો આ વખો મટી જાય આટલું જ બોલું છું બીજું ગાતી નહીં કોઈને દેખાતું હોય કે ના દેખાતું હોય પણ મારી માતા હોય ફરશે ને ફરશે આવું કોઈ દાડો આંખે ખોટી વાત પડશે નહીં સભાવાળું રાતનું તો હોય તારે 8 પર 32 ઘરે દેરું ફરશે એવું નહીં કે માતા ફરતી નથી કોકનો પડસાયો પડ્યો છે કોક દાડો નહીં પડ્યો હોય મને ખબર નહીં પણ કોક બૂન ફરશે ને બુનના વેહમાં ફરસ આવું રાવણની મેલડી બોલું છું અત્યારે દેખાતી ફરે તો જો પછી આ કુવેથી હેડીને હોમે વાડે જાતી ના ભૂમકાઈ બધે ફરી પોપટ એક વખત ફરી એવું નહીં સભાવાળું પણ જેટલે આ દેવનું કર્યું ને મેલડીનું એટલેથી હજી 100% દેખાણી નહીં આવું હું કાળું રાવણની મેલડી આવું હું બહાની માતા છું તે નજરે નહીં પડી પણ મારું મટી ગયું નહીં આવું હું કાળુની મેલડી બોલું છું અને પોપટી દેરા પગ પકડવાના થઈને ના પકડીને જો આ ભૂમકાઈ આ ગવાડી જેટલો એમનો કખો લોક ના કરું મારું નામ મુની રાવણની મેલડી છે આવું હું કાળું ભગતની માતા બોલું છું મારો કાળુની મેલડીનો નામ કે છે હું ગમે એવી જબરી હોય પણ વાટમાંથી વળગાડ લઈને આવો ને તો એનું આલવું પડે કોઈ હું ઘૂસું તરશું ના તગડી કહું પોપટ તે હશે એનું પાર પાડવું પડશે તમારા કોઈ એમાં કોઈ નવાઈ છે નહીં આવું મુંદના રાવણની મેલડી બોલું છું ને આ વધાવો આવશે તો સભાવાળું હું કાળું રાવણની મેલડી બોલતી છું મારી વહાની માતાનો ભગવાન ધૂણતો છે ને જો મારા દેવના થઈને રહો મારું દેવનું સતને અભી રાખશો કોઈનું બાચી છે નું આલવા તમે તૈયાર હશો તો સભાવાળું ભગવાનનો લેખ પૂરો થાય એટલે કોઈનું રોડી તો નાખું પણ કોઈ જો સાહેબ કોઈ કમોતે મરવાડ્યું મારું નામ કળજુગમાં મેલડી ન કહેવાય આવું હું વહાની માતા બોલું છું સભાવાળું તે તમને ગમે તે થતું હોય ઠાકોરો મનમાં પણ બે સવાલ કહેવા છે ને વધાવો આવ્યો એટલે બોલી જાય પોપટ કે આવી માતા ને આવી વાતો છે પણ દુનિયાને એવું છે કે અમના ઘેર વખાવ હું કાળુની માતા બોલું છું હા પણ સભાના ઠાકોરો મને હેલ છે કે મારા દેવના રોમ જો ખમાકીને એ ખોટ ના રાખવાની તાકાત હોય તો જ ખમાકી આવી નક ના કહેવી હા તો હું માતા બોલી કે મારા દેવના થઈ જાઓ ને જો કોઈ દાડો કમોતે કોઈને મરવાડી મારું નામ મુની કળજુગમાં મેલડી નહીં આવું હું કાળું ભગતની માતા બોલું છું તે જેટલેથી આ મેલડીએ ઓમ તમે આટલું બધું કર્યું મેલડી કોઈ એનું હાવ તમારું ફેલ કાઢ્યું નહીં એટલેથી વેળા તો તમારી હતી અંતિ સારી લાઈ જ છે હાવ વેસાવા દીધી નહીં અમુક વાતો તો પોપટ આજે બંધ કરી છે આવું હું કાળુની મેલડી બોલું છું ને તમારો કોઈ તહેવાર ઠાકોરનો હારો જાય વાતમાં માલ છે નહીં આવું હું મેલડી બોલું છું સભાવાળું તે જો આ વાત તમારું આ ઉઠ્યા બેઠાનું પણ મારો દવારકાનો નાશ નહીં જવા દે અને જેવા રગવાન જેવા તમારા વખાશે એવો પાર પડી જાય હું મુનિ રાવણની મેલડી બોલું છું જો ભાઈ સભાઈ દરેકને મારી વળતી મેલડીનો રમ દરેકને ખમા કહે છો ભાઈ ખૂબ ખમાન મજા મારો દવારકાનો નાશ તમારી વગર રાખશે છોકરાને પેલા એ તો પાસે વાત શું છોકરાને તો બધું